અમદાવાદમાં રથયાત્રાની તૈયારીઓ પૂરજોશમાં ચાલી રહી છે અને રથના રિપેરિંગનું કામ પણ શરૂ થઈ ચૂક્યું છે। રથયાત્રા પહેલા શરૂ કરવામાં આવેલા સમારકામમાં રથનું રંગરોગાન પણ કરવામાં આવે છે, તેમજ નગરના નાથ નગરચર્યાએ નીકળશે તે રથ હવે આવતા વર્ષે નવા રંગરૂપમાં જોવા મળશે, માટે આ વર્ષે છેલ્લીવાર આ રથમાં ભગવાન વિરાજિત થશે। રથયાત્રાની તૈયારીઓ પૂરજોશમાં ચાલી રહી છે, કારણ કે બે વર્ષથી ભક્તોને મોટી સંખ્યામાં રથયાત્રાનો લાભ મળ્યો ન હતો અને એટલા માટે જ રથનું પરંપરાગત રીતે દર વર્ષે થતું હોય છે તે જ રીતે રંગરોગાણ કરવામાં આવી રહ્યું છે। સાથે જે પૈડા છે તે પૈડાનું પણ રિપેરિંગ કામ હાથ પર ધરવામાં આવતું હોય છે, તે પણ રિપેરિંગ કામ કરવામાં આવશે। નોંધપાત્ર બાબત છે કે આ વખતે વધુમાં વધુ લોકો રથયાત્રામાં જોડાવાના છે, ત્યારે કોઈ પણ પ્રકારે તૈયારીઓમાં કસર ન રહી જાય તે રીતની તૈયારીઓ કરવામાં આવી રહી છે। ભગવાનના રથ ખૂબ જ સુશોભિત કરવામાં આવે અને ખાસ તો જ્યારે ભગવાન ખુદ રથમાં બિરાજમાન થઈને નગર ચર્યાએ નીકળતા હોય ત્યારે તેમની આગતા સ્વાગતામાં કોઈ કસર ન રહી જાય તે માટેની તૈયારીઓ મંદિર દ્વારા પણ કરવામાં આવી રહી છે। આ ઉપરાંત જોઈએ તો આ વખત આ રથનું છેલ્લું વર્ષ છે, કારણ કે આવતા વર્ષે નવા રથનું નિર્માણ કરવામાં આવશે અને નવા રથમાં બિરાજમાન થઈને નગરના નાથ નગરચર્યા કરતા જોવા મળશે। કેમેરામેન દીપક સૈન સાથે જિગ્નેશ પટેલ, TV9 અમદાવાદ।